ફેર પાડવાનો રાખજો, કારણ કે વ્યવસાય શિક્ષક છીએ ને, એટલે બેલ પડે ત્યારે ક્લાસમાં જવાની અને બેલ પડે ત્યારે ક્લાસની બહાર નીકળવાની ટેવ હોય, એટલે વધારે લાગે ત્યારે તાલી પણ પાડી દેવી કે હવે બેસી જાવ. સૌથી પહેલા તો વ્યાસપીઠ ઉપર બિરાજેલા શાસ્ત્રી મુકુંદરાયજી, આ કથાનું આયોજન જેમણે કર્યું છે એ અંકલેશ્વરીયા પરિવાર, બારોટ પરિવાર, એમના આમંત્રણને માન આપીને પધારેલા આપ સૌ ભાઈઓ, બહેનો, માતાઓ, વડીલો અને બાળકો, વ્યાસપીઠ ઉપરથી કથા વચાતી હોય અને મારે કહેવું એ આમ થોડું મને એવું લાગે કે હું તો સાંભળવા આવ્યો હતો, સંભળાવવા નહીં. વાતની શરૂઆત કરું તો આ દુનિયામાં બે પાત્રો એવા છે જે હારીને જીતે છે. એક છે પિતા અને એક છે ગુરુ. પોતાનો બાળક, પછી પુત્ર હોય કે પુત્રી, પોતા કરતા ચડિયાતું સાબિત થાય એનો સૌથી વધુ આનંદ માતા પિતાને હોય છે. દીકરો કે દીકરી સારી પોસ્ટ ઉપર પોતાના કરતા પણ સારી જગ્યાએ બેસે ત્યારે માતા પિતા સૌથી વધુ ગૌરવ અનુભવે, અને શાસ્ત્રીજી મને ગુરુજી કહે છે, પણ હું તો એક શિક્ષક છું, મેં તો એક વ્યવસાયના નાતે એમને ભણાવેલા છે, પણ પોતાના એક શિક્ષકને જ્યારે પોતાનો વિદ્યાર્થી પોતાના કરતા પણ આગળ જતો દેખાય ત્યારે શિક્ષક પોતાની સફળતા બદલ ગૌરવ અનુભવે છે. મારી નોકરીને આજે 33 વર્ષ પૂરા થયા. મારી નોકરીને 34મું વર્ષ બેઠું છે. મારા અનેક વિદ્યાર્થીઓ છે, લાખો વિદ્યાર્થીઓ છે, પણ આજે મારા વિદ્યાર્થીને આ કક્ષાએ બેઠેલા જોઈ મને છોડીને એમને પગે લાગતા જ્યારે હું જોતો હતો ત્યારે ખરેખર મારી છાતી ગજગજ ફૂલતી હતી. એટલે જ મેં કહ્યું ને કે દુનિયાની અંદર બે પાત્રો એવા છે કે જે હારીને જીતે છે. આજે હું હાર્યો છું, પણ હારવામાં પણ મારી જીત છે. તો એવી જગ્યાએ બેઠા છે એટલે એને આશીર્વાદ માગવાનો હક છે, પણ મને એમ થાય કે આશીર્વાદ તો હવે મારે પણ એમના લેવાના હોય છે. અને આથી વિશેષ આનંદ મને કયો હોઈ શકે. હું ઘણી વખત શાસ્ત્રીજીને ફોન ઉપર કહેતો કે મારે તમારી કથા સાંભળવા આવવી છે, પણ મોકો ન મળતો. હમણાં લાસ્ટ ટાઈમ જયારે વલસાડ એમની કથા હતી ત્યારે પણ એને મને કહ્યું હતું કે સાહેબ વલસાડ આવો, પણ વલસાડ તો છેટું પડે. વલસાડ ઘણી વાર ગયો છું, કારણ કે મારી દીકરી વલસાડ MBBS પૂરું કરીને અત્યારે જામનગરમાં ડોક્ટર છે, એટલે વલસાડ મારે જવાનું થતું, પણ એ અહીંયા ડોક્ટર બની ગઈ, પછી એમની કથા ત્યાં ચાલુ થઈ એટલે વલસાડ ન જઈ શક્યો, પણ ખંભાળિયા નજીક હતું એટલે આ મોકો તો હું કેમ છોડું. એટલે ખરેખર આનંદ છે, ખૂબ આનંદ છે. જ્ઞાની છે, વિદ્વાન છે, નાની ઉંમરે ઘણી પ્રગતિ કરી છે, એટલે એમનો લાભ આપ સૌએ લેવાનો છે. યજમાન પરિવારે જે ખરેખર આયોજન કર્યું છે ધન્યવાદને પાત્ર છે. કથા એક એવું માધ્યમ છે જેમાંથી કંઈક શીખવાનું છે, અને એમાંય ભાગવત કથા, કૃષ્ણ ભગવાનની કથા, મારા પ્રિય દેવ છે કૃષ્ણ ભગવાન, કૃષ્ણ દવે રચિત એક નાનકડું કાવ્ય કહી અને વાતને આગળ વધારીશ. કદાચ આપ સૌએ
એ કાવ્યના શબ્દો સાંભળ્યા પણ હશે. morpeach.com વૃંદાવન આખું મારા કાનજીની વેબસાઈટ એટલી વિશાળ છે કે કયા કયા નામ એમાં નાખું. morpeach.com વાસલડી.com વૃંદાવન આખું મારા કાનજીની વેબસાઈટ એટલી વિશાળ છે કે કયા કયા નામ એમાં નાખું. ધારો કે મીરાબાઈ.com રાખીએ તો રાધા રિસાઈ એનું શું? ધારો કે મીરાબાઈ.com રાખીએ તો રાધા રિસાઈ એનું શું? આ વિરહી ગોપીનું ગીત જો એન્ટર કરીએ તો ફ્લોપી ભીંજાય એનું શું? ગીતાજી.com આટલું ઉકેલવામાં ઉકલી ગઈ પંડિતની જાત આખી. ગીતાજી.com આટલું ઉકેલવામાં ઉકલી ગઈ પંડિતની જાત આખી. જાત એની બળે તો એ ભાન ન રહે એ જ માણી શકે પૂનમની રાત. કબીર સુર નરસાઈઓ થઈએ તો સમજાય છે કંઈક ઝાખું ઝાખું. કબીર સુર નરસાઈઓ થઈએ તો સમજાય છે કંઈક ઝાખું ઝાખું. આ પ્રેમ કેરી ડિસ્કમાં છે એવી એવી વાનગી કે કોને છોડું ને કોને ચાખું. લાંબુ ગીત છે પણ કૃષ્ણ ભગવાન એક એવા ભગવાન છે જે સૌને પ્રિય છે. તમે નરસૈયાનો કૃષ્ણ જુઓ, સુરદાસનો કૃષ્ણ જુઓ, મીરાબાઈનો કૃષ્ણ જુઓ કે આપણો કૃષ્ણ જુઓ. મહાભારતના યુદ્ધમાં ગીતાનો સંદેશ આપનાર કૃષ્ણ જુઓ. અનેક ભગવાન છે પણ મને કૃષ્ણ ભગવાન એટલા માટે પ્રિય છે કે તમે ધારો એ રૂપમાં એને પૂજી શકો છો. બાલ સ્વરૂપ કૃષ્ણ પૂજાય છે અને બાલ સ્વરૂપ પૂજાતા કૃષ્ણની મજા એ છે કે એની પાસે જાઓ ને ત્યારે કંઈ માગવાનું ન હોય. આપણે કોઈ બાળકને મળવા જઈએ ત્યારે આપણે બાળક પાસે કંઈ માગતા નથી, એને કંઈક આપીએ છીએ. કૃષ્ણ પાસે, બાળ કૃષ્ણ પાસે આપણે જઈએ ને ત્યારે કંઈ માગવાનું ન હોય, એને ગમતું લઈને જવાનું હોય છે. આ એની મજા છે. તમને ફાવે એવા સ્વરૂપે ભજો એટલે તમને પૂર્ણ પુરુષોત્તમ કહ્યા છે. રામ પણ ભગવાન જ છે પણ એને મર્યાદા પુરુષોત્તમ કહ્યા છે. કૃષ્ણ મર્યાદા પુરુષોત્તમ નથી, એ પૂર્ણ પુરુષોત્તમ છે. પછી તમે એને ડાકોરમાં ભજો કે દ્વારકામાં ભજો કે તમારા ઘરે ભજો, તમે ધારો એવા સ્વરૂપે તમે એને ભજી શકો. મુકમ કરો તે વાચાલમ પંગુમ લંગાયતે ગિરિમ યત કૃપા તમહમ વંદે પરમાનંદ માધવ. આ કૃષ્ણની લીલા છે. શ્લોકનો અર્થ તમે જાણો છો. અહીંયા શિષ્ય તરીકે બેઠા છે શાસ્ત્રીજી. અર્જુન શિષ્ય જ હતા. મહાભારતની અંદર આવતું શ્રીમદ ભગવદ ગીતા વ્યાકરણની દ્રષ્ટિએ જોઈએ તો ગીતા છે એ શ્રી કૃષ્ણ ભગવાને કહી નથી, ગાઈ છે. શ્રીમદા ભગવદા ગીતા શ્રીમાન ભગવાન દ્વારા ગવાયેલ. અને આપણે કોઈને કહીએ ને એના કરતા ગાઈએ ને એમાં મજા છે. શ્લોક કહીએ અને શ્લોક ગાઈએ એમાં મજા છે. પાંડવ અને કૌરવ ની સેનાની વચ્ચે અર્જુન આવે અને કૃષ્ણ ભગવાનને એમ કહે, અહમ યોદ્ધું ન ઈચ્છામિ, હું યુદ્ધ નથી ઈચ્છતો. અહીંયા સભા ભરાઈ ગઈ હોય, બધા તમે બેસી ગયા હોય, શાસ્ત્રીજી કથા કરવા આવ્યા, વ્યાસપીઠ ઉપર બિરાજમાન થાય અને પછી શાસ્ત્રીજી એમ કે હવે હું કથા નહીં કરું. બેન કહેતે તો પછી આટલી બધી તૈયારી કરાવી છે,
મેં આમંત્રણ આપ્યું આટલી સભા ભરાઈ ગઈ છે અને હવે તમે કથા આયા વ્યાસપીઠ ઉપર બેસીને એમ કયો છો કે હું કથા નહીં કરું તો હવે અમારામાં સમજવું શું અહમ યોદ્ધુમ ન ઈચ્છામિ શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર કહેનારો અર્જુન ગીતા પૂરી થયા પછી અર્જુન કૃષ્ણ ભગવાનને એમ કે તવ વચનમ કરીશ હવે તમે કહેશો ને એમ કરીશ